Good morning all. Namaste everyone. In last lecture we have learned OSI reference model. Okay, on the basis of that there is another model for the establishing the network that and how data will pass through that network, that is TCP/IP model. Okay, TCP/IP model is the and next to OSI reference model. Okay, so what are the difference between them? What are the how the data go through this network TCP/IP, that we will learn in this lecture. So let's start with that. That is, first of all, TCP/IP, full form of TCP/IP, that is Transmission Control Protocol, Internet Protocol. TCP/IP model is conscious version of OSI model. It contains 4 layers, whereas OSI has 7 layers. Okay, TCP/IP model help you to determine how a specific computer should be connected to internet and how data should be transmitted between them. ઓકે, ધેટ મીન્સ TCP/IP છે એ ઇન્ટરનેટ કનેક્શન ઉપર સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ આપે છે અને સૌથી વધારે એના પ્રોટોકોલ્સ જે છે એ ડિફાઇન કરે છે, રાઈટ. તો અગર બે કોમ્પ્યુટર ઇન્ટરનેટ થ્રુ કનેક્ટ થાય છે તો એ બે કોમ્પ્યુટર વચ્ચે ડેટા ટ્રાન્સમિશન કઈ રીતે થશે એ અહીંયા આપણને TCP/IP મોડેલ થ્રુ ખબર પડશે અને TCP/IP મોડેલ એના માટેના પ્રોટોકોલ ડિફાઇન કરવામાં પણ હેલ્પફુલ થશે. ઇટ હેલ્પ્સ યુ ટુ ક્રિએટ અ વર્ચ્યુઅલ નેટવર્ક વેન મલ્ટિપલ કમ્પ્યુટર નેટવર્ક્સ આર કનેક્ટેડ ટુગેધર. ઓકે, અલગ અલગ કમ્પ્યુટર નેટ છે અને એ બધા કમ્પ્યુટર્સના નેટવર્ક પણ અલગ અલગ હોય તો એ બધાને એકી સાથે કનેક્ટ કરવા માટે TCP/IP છે એ વર્ચ્યુઅલ નેટવર્ક છે કનેક્ટ કરી દે છે. ધ પર્પઝ ઓફ TCP/IP મોડેલ ઇઝ ટુ અલાવ કમ્યુનિકેશન ઓવર લાર્જ ડિસ્ટન્સ. આ સૌથી મોટો બેનિફિટ છે. લાર્જ ડિસ્ટન્સ ઉપર કમ્યુનિકેટ કરવા માટે TCP/IP મોડલનો યુઝ થાય. નાવડેઝ અત્યારે નેટવર્ક એટલા બધા એસ્ટાબ્લિશ થઈ ગયા છે કે એને તમારે ઘણા બધા ડિસ્ટન્સ, એક નેટવર્ક અહીંયા હોય ને બીજું નેટવર્ક ફાર ડિસ્ટન્સ ઉપર હોય તો ત્યાં એને કનેક્ટ કરવા માટે બહુ મોટા નેટવર્ક પ્રોટોકોલની જરૂર પડે. તો એ પ્રોટોકોલ જે છે એ TCP/IPથી ફૂલફિલ થઈ શકે છે. દેટ્સ વાય વી ઇન્ટ્રોડ્યુસ TCP/IP મોડેલ. The next, what are the characteristics of TCP/IP? Support for flexible TCP/IP architecture. Okay, આર્કિટેક્ચર છે ફ્લેક્સિબલ છે અને 4 લેયર જ છે. પહેલાંમાં 7 લેયરનું ધ્યાન રાખવું પડે, અહીંયા તો 4 લેયર જ છે. એડિંગ મોર સિસ્ટમ ટુ નેટવર્ક ઇઝ ઇઝી. ઓકે, નેટવર્કમાં વધારે શરૂઆતમાં જ્યારે નેટવર્ક એસ્ટાબ્લિશ કર્યું હોય ત્યારે 20 નેટવર્કથી એસ્ટાબ્લિશ કર્યું હોય, 20ના 40 નેટવર્ક્સ કરવા હોય તો TCP/IP મોડલથી એસ્ટાબ્લિશ કરવું છે એ ઇઝી થઈ જાય અને એડ કરવું છે ઇઝી થઈ જાય. TCP/IP network remains intact until the source and destination machines were functioning properly. ઓકે, એ ત્યાં સુધી કન્ટિન્યુઅસ રહેશે જ્યાં સુધી સોર્સ અને ડેસ્ટિનેશન કોમ્પ્યુટર છે, મશીન યાની કોમ્પ્યુટર છે એ પ્રોપરલી વર્ક કરશે ત્યાં સુધી TCP/IP મોડેલ છે એ પ્રોપરલી વર્ક કરશે. TCP ઇઝ અ કનેક્શન ઓરિએન્ટેડ પ્રોટોકોલ. કનેક્શન ઓરિએન્ટેડ પ્રોટોકોલ, કેબલ થ્રુ કનેક્શન જ્યારે થાય છે ત્યારે TCP છે એ પ્રોટોકોલ યુઝ થાય છે અને જ્યારે વાઈફાઈ થ્રુ કનેક્ટ થાય ત્યારે IP પ્રોટોકોલ છે યુઝ થાય છે. ધેટ્સ વાય બેની કેરેક્ટરિસ્ટિક્સ TCP/IP મોડેલમાં આવી જાય. TCP offers reliabilities and ensure that data will arrive out of sequence should put back into order. એ આપણે આગળના OSI મોડેલમાં પણ જોઈ ગયા કે ટ્રાન્સપોર્ટ લેયર છે, પ્રેઝન્ટેશન લેયર જે છે એ, સેશન લેયર જે છે, ટ્રાન્સપોર્ટ, સેશન, પ્રેઝન્ટેશન લેયર, આ બધા લેયરમાં જે અલગ અલગ રૂટમાંથી ડેટા આવ્યો છે એને પાછું સિક્વન્સમાં ઓર્ડરમાં કરવા માટે કામ આ લેયર્સ કરે છે. જ્યારે અહીંયા TCP લેયર્સમાં એક જ લેયર છે એ બધાનું અને એ લેયર બધાનું કામ કરે છે. TCP allows you to implement flow control, so sender never overpower a receiver with ડેટા. ઓકે, TCP/IP છે એ ફ્લો કંટ્રોલ પણ કરે છે અને સેન્ડર છે એને ઓવરપાવર કે રિસીવની ડેટા કરવાની પણ જરૂર નહીં પડે. TCP/IP protocol stack is specifically designed as a model to offer a highly reliable and end-to-end byte stream over a unreliable internetwork. અનરિલાયબલ ઇન્ટરનેટવર્ક હોય ત્યાં પણ જો TCP/IP મોડેલથી
તમે ડિફાઇન કરેલું છે, મોડેલ થ્રુ નેટવર્ક એસ્ટાબ્લિશ કરેલું છે. તો TCPIP મોડેલના ઇટસેલ્ફ પોતાના જેટલા પ્રોટોકોલ છે કે જે પ્રોટોકોલથી તમારો ડેટા છે જે એ રિલાયેબલ રહેશે. ત્યાંથી એ હેક થવાના ચાન્સીસ કે જ્યાં એન્ડ ટુ એન્ડ જેને પહોંચાડવાનું છે ડેસ્ટિનેશન સુધી ત્યાં સુધી જ એ પ્રોપરલી વર્ક કરશે ને ત્યાં સુધી જ એ ડેટા પહોંચી જશે, રાઈટ. તો એ એક્સ્ટ્રા કે એડવાન્સ કોઈ પણ પ્રોટોકોલ છે એ એસ્ટાબ્લિશ કરવાની જરૂર નથી પડતી. TCPIP મોડેલ જે છે એની પાસે હાયરિચિકલ પ્રોટોકોલ્સ છે કે જે દરેક લેયરમાં એન્ડ ટુ એન્ડ એકબીજાને યુઝફુલ થાય છે. દેટ્સ વાય TCPIP model we are using. Now these 4 layers of TCPIP, all these 4 layers collaborate to transmit data from one layer to another. First layer, that is this one is first layer, our second layer, our third layer and our fourth layer. First layer is network interface layer, second is internet layer, third is transport layer and fourth is application layer. Okay, these 4 layers of a TCPIP model. Now turn by turn we understood what each layer will done. First layer, network interface layer. This layer is also called network access layer. It helps you to define detail of how data should be sent physically through the network. સેમ વસ્તુ OSI મોડેલમાં જે ડેટા લિંક લેયર અને ફિઝિકલ લેયર જે કરે છે બેયનું કામ અહીંયા નેટવર્ક ઇન્ટરફેસ લેયર એકલું કરે છે. It also includes how bits should optically be signaled by hardware devices which directly interface with network medium like coaxial, optical, coaxial fiber or twisted pair cable. Okay, TCPIP નેટવર્ક ઇન્ટરફેસ મોડેલ જે છે એ ફિઝિકલ કનેક્શન કઈ રીતે થશે, કયા કેબલ થ્રુ જશે, પછી એ ફિઝિકલ કનેક્શન જે છે એ કોપર વાયર થ્રુ જશે કે ફાઇબર ઓપ્ટિકમાંથી જશે, એટલે કે ઓપ્ટિકલી જશે કે ઇલેક્ટ્રિકલી જશે, એના અને હાર્ડવેર કઈ ડિવાઇસ એની સાથે કનેક્ટેડ છે, આ બે વસ્તુનું ઇન્ટરફેસ જે છે એ નેટવર્ક લેયર કરશે, એટલે કે ડેટા અને યુઝર વચ્ચે ઇન્ટરફેસ છે એ કરશે. નેટવર્ક લેયર ઇઝ કોમ્બિનેશન ઓફ ધ ડેટા લિંક લેયર એન્ડ ફિઝિકલ લેયર ઓફ ધ OSI model. This layer is responsible for transmission of data between two devices on the same network. આ એક જ નેટવર્કમાંથી બે ડિવાઇસ વચ્ચે જ્યારે ડેટા ટ્રાન્સમિટ થશે, એક નેટવર્ક એક અલગ નેટવર્ક માટે એ રિસ્પોન્સિબલ નથી, પણ સિંગલ નેટવર્ક સેમ નેટવર્કમાં એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં ડેટા જાય ત્યારે એને ટ્રાન્સમિશન માટેનું એ રિસ્પોન્સિબલ છે નેટવર્ક ઇન્ટરફેસ લેયર, કારણ કે એ એક જ કેબલ થ્રુ જાય છે એટલે. Second layer is internet layer. This layer is second layer of TCPIP model, is also known as network layer. Main work of this layer is to send packets from any network and any computer still they reach the destination irrespective of the route they take. ઓકે, એનું એક જ કામ છે કે તમે જે ડેટા મોકલ્યો છે એને પેકેટનો ફોર્મમાં ડેટાનું પેકેટ ફોર્મ કરશે. ઓકે, અને એની કોઈ પણ નેટવર્કમાંથી, એટલે એકના એક નેટવર્કમાંથી નહીં બીજા નેટવર્કમાંથી પણ આવ્યો હોય ડેટા તો એને ડેસ્ટિનેશન સુધી પહોંચાડવાનું કામ એ, અને કોઈ પણ રૂટમાંથી આવ્યો હોય રિસ્પેક્ટિવ એનો સેમ રૂટમાંથી ન હોય અલગ કોઈ રૂટમાંથી આવ્યો હોય તો પણ એ ડેટાને એના રિસ્પેક્ટિવ જે ડેસ્ટિનેશન જે છે એ ડેસ્ટિનેશન સુધી પહોંચાડવાનું કામ ઇન્ટરનેટ લેયરનું છે. ધ ઇન્ટરનેટ લેયર ઓફર્સ ધ ફંક્શનલ એન્ડ પ્રોસિજરલ મેથડ ફોર ટ્રાન્સફરિંગ variable length data sequence from one node to another with the help of various network. Okay, that means the functional and procedural method, કોઈ પણ મેથડથી ફંક્શનલ મેથડ પણ હોઈ શકે, પ્રોસિજરલ મેથડ પણ હોઈ શકે, એને માટે એ ડેટાને ટ્રાન્સફર ડેટાની લેન્થ ગમે એટલો લેન્ધી ડેટા હોય તો પણ એ ડેટાને એ સિક્વન્સમાં ત્યાં એક નોડથી બીજા નોડ સુધી મોકલશે. મેસેજ ડિલિવર્ડ એટ ધ નેટવર્ક લેયર ડઝ નોટ ગીવ એની ગેરંટી ટુ બી રિલાયેબલ નેટવર્ક લેયર પ્રોટોકોલ. ઓકે, કોઈ પણ નેટવર્ક લેયર છે એ કોઈ સામેના ડેસ્ટિનેશન નોડ સુધી નેટવર્કમાં ડેટા પહોંચી ગયો છે, સિક્વન્સમાં ડેટા પહોંચી ગયો છે, ઓકે, તો એ મેસેજ એની પાછું ડિલિવર કરશે કે નહીં એની રિસ્પોન્સિબિલિટી ઇન્ટરનેટ લેયરની નથી. જનરલી આપણે કોઈ પણ ડેસ્ટિનેશન સુધી ડેટા પેકેટ પહોંચી ગયા છે તો આપણે એને અસાઇનમેન્ટ નોટ મેસેજ મોકલીએ છીએ કે આઈ હેવ રિસીવ્ડ ઓલ ડેટા, બટ અહીંયા ઇન્ટરનેટ લેયર આ મેસેજ
પાછું સોર્સને પહોંચી જાય એની રિસ્પોન્સિબિલિટી એ ઇન્ટરનેટ લેયરની નથી. એની જસ્ટ રિસ્પોન્સિબિલિટી ડેસ્ટિનેશન સુધી ડેટા પહોંચે એની જ છે. પછી ડેસ્ટિનેશન કમ્પ્યુટર એને મેસેજ મોકલે છે કે નહીં એ રિસ્પોન્સિબિલિટી ઇન્ટરનેટ લેયરની નથી. The internet layer follow the following protocols: routing protocols, multicast group management and network layer address assignment. ઓકે, આ ત્રણ પ્રોટોકોલ્સના છે એ ઇન્ટરનેટ લેયર છે એ ફોલો કરે છે. રાઉટિંગ પ્રોટોકોલ્સ, આ બધા પ્રોટોકોલ્સ આપણે નેક્સ્ટ ચેપ્ટર એક પ્રોટોકોલનું આવવાનું જ છે જેમાં આપણે બધા પ્રોટોકોલ ભણવાના જ છીએ. The next one is, third one is transport layer. Transport layer builds on the network layer in order to provide data transport from a process on a source system machine to a process on destination system. જે પ્રોસેસથી એટલે કે વાઈફાઈ થ્રુ એટલે કનેક્શન ઓરિએન્ટેડ, કનેક્શન લેસ ટ્રાન્સમિશન જો થતું હોય તો ડેટા જે છે એ સોર્સથી ડેસ્ટિનેશનથી કઈ પ્રોસેસથી પહોંચશે એ પ્રોસેસનું બિલ્ડ જે છે એ પ્રોસેસને ફોલો કરવાનું ને પ્રોસેસને પ્રોપરલી પ્રોવાઈડ કરવાનું કામ ટ્રાન્સપોર્ટ લેયર કરે છે. રાઈટ, ઇટ ઇઝ હોસ્ટેડ યુઝિંગ સિંગલ ઓર મલ્ટિપલ નેટવર્ક્સ એન્ડ ઓલ્સો મેન્ટેન ધ ક્વોલિટી ઓફ સર્વિસ ફંક્શન. ઓકે, તમે જે પ્રોસેસ યુઝ કરો છો એ પ્રોસેસની ક્વોલિટી પણ એ ફોલો કરે છે અને એ ક્વોલિટી જે છે એ પ્રોપર થાય અને મેન્ટેન રહે એની રિસ્પોન્સિબિલિટી છે એ ટ્રાન્સપોર્ટ લેયરની છે. ઇટ ડિટરમાઇન્સ હાઉ મચ ડેટા શુડ બી સેન્ટ વેર એન્ડ એટ વેટ રેટ. કેટલો ડેટા મોકલવાનો અને કઈ સ્પીડથી મોકલવાનો એનું રિસ્પોન્સિબિલિટી પણ ટ્રાન્સપોર્ટ લેયરની છે. ધીસ લેયર બિલ્ડ ઓન ધ મેસેજ વિચ આર રિસીવ્ડ ફ્રોમ ધ એપ્લિકેશન લેયર. એપ્લિકેશન લેયરથી જે કાંઈ મેસેજ આવે છે એ મેસેજને રિસીવ કરે છે અને એને બિલ્ડ કરે છે. ઇટ હેલ્પ્સ એન્સ્યોર દેટ ડેટા યુનિટ્સ આર ડિલિવર્ડ એરર ફ્રી એન્ડ સિક્વન્સ. હા, ડેટા જે છે એપ્લિકેશન લેયરમાંથી આવ્યા છે એને બિલ્ડ કરવાનું એટલે એને સિક્વન્સ મેન્ટેન કરવાનું, એને સેગમેન્ટ બનાવવાનું કામ ટ્રાન્સપોર્ટ લેયર કરે છે. અને સેગમેન્ટ કર્યા પછી એને અલગ અલગ રૂટમાંથી ડેસ્ટિનેશન સુધી જલ્દી પહોંચાડવાનું એ કામ પણ ટ્રાન્સપોર્ટ લેયર કરે છે. અને પછી ડેસ્ટિનેશન સુધી પહોંચ્યા પછી ડેસ્ટિનેશનનું જે TCPIP ટ્રાન્સપોર્ટ લેયર છે એ લેયર છે અલગ અલગ રૂટના જે સિક્વન્સ છે એને પાછું ઓર્ડરમાં મેનેજ કરી અને એપ્લિકેશન લેયરને ફોલો કરે છે. The next one, transport layer help you to control the reliability of a link through flow control, error control and segmentation or desegmentation. સેમ વસ્તુ, ફ્લો એટલે કે રેટ, કઈ સ્પીડથી ડેટા છે એ ટ્રાન્સપોર્ટ થશે, સોર્સથી ટ્રાન્સમિટ થશે અને ડેસ્ટિનેશન એને રિસીવ કરશે. એરર ફ્રી, કોઈ પણ ડેટાનો પેકેટમાંથી વચ્ચે એને તમે નાના નાના સેગમેન્ટ પાડશો, નાના નાના પેકેટ બનાવશો તો એ પેકેટમાં એના હેડર બનાવશો. સોર્સ હેડરની અંદર સોર્સ અને ડેસ્ટિનેશનનું એડ્રેસ હશે તો એ સોર્સ અને ડેસ્ટિનેશનનું એડ્રેસ પ્રોપર મળે એ રિસ્પોન્સિબિલિટી ટ્રાન્સપોર્ટ લેયરની છે. પછી એનું જ્યારે ટ્રાન્સમિટ થશે ત્યારે સેગમેન્ટ થશે અને જ્યારે રિસીવ થશે ત્યારે એનું ડીસેગમેન્ટેશન થશે. એટલે સેગમેન્ટ છે નાના નાના પાર્ટમાં ડિવાઈડ કરી અને અલગ અલગ સેગમેન્ટેશન થશે ત્યારે નાના નાના પાર્ટમાં ડિવાઈડ થઈ અને અલગ અલગ રૂટમાંથી ટ્રાન્સમિટ કરશે. જ્યારે ડીસેગમેન્ટેશન થશે ત્યારે બધાને પાછા ભેગા કરી અને એક આખું પેકેટ છે એ ફોલો કરશે અને એક આખું ડોક્યુમેન્ટ છે એ બનાવશે. ધ ટ્રાન્સપોર્ટ લેયર ઓલ્સો ઓફર્સ એન એકનોલેજમેન્ટ ઓફ ધ સક્સેસફુલ ડેટા ટ્રાન્સમિશન એન્ડ સેન્ડ્સ ધ નેક્સ્ટ ડેટા ઇન કેસ નો એરર અકર્ડ. ઓકે, એક આ વસ્તુ પણ ટ્રાન્સપોર્ટ લેયર થ્રુ થાય છે. એની રિસ્પોન્સિબિલિટી એ જ છે કે સોર્સ ટ્રાન્સમિટ કરી દે, ડેસ્ટિનેશન રિસીવ થાય એટલે રિસીવ થઈ ગયા પછી એનું એકનોલેજમેન્ટ સોર્સને મોકલી દેવાનું કે એરર ફ્રી ડેટા છે મળી ગયો છે. જો એરર ફ્રી ડેટા નથી મળ્યો, એરર અકર્ડ, ધેન રીટ્રાન્સમિશન એકનોલેજમેન્ટ વિલ સેન્ડ ફ્રોમ destination. Okay, and TCP is the best known example of transport layer. TCPIP છે એ ટ્રાન્સપોર્ટ લેયરનું સૌથી બેસ્ટ એક્ઝામ્પલ છે. Functions of transport layer, it divides the message received from the session layer into segments and number them to make a sequence. એક આ મેઇન કામ એનું ફંક્શન્સ જે છે એ જે તમારો ડેટા છે એને સેગમેન્ટમાં ડિવાઈડ કરશે અને એને સિક્વન્સ નંબર આપશે, ઓર્ડર નંબર આપશે. ટ્રાન્સપોર્ટ લેયર મેક શ્યોર દેટ મેસેજ ઇઝ ડિલિવર્ડ ટુ ધ કરેક્ટ પ્રોસેસ ઓન ધ ડેસ્ટિનેશન મશીન. પ્રોસેસ છે એ એટલે જે કરેક્ટ પાથ
બેસ્ટ ઓપ્ટિમલ પાથ થ્રુ સોર્સ ટુ ડેસ્ટિનેશન સુધી ડેટા પહોંચે અને મેસેજ પણ ડિલિવર કરે કે ધીસ ડેટા ઇઝ acknowledged with error free. Okay, it also makes sure that the entire message arrived without any error, else it should be retransmitted. એ પણ વસ્તુ એરર ફ્રી મળ્યું છે તો એકનોલેજમેન્ટ આપશે કે એરર ફ્રી ડેટા રિસીવ થઈ ગયો છે અને જો એરર થઈ છે તો એને રીટ્રાન્સમિશન માટેનો પણ મેસેજ છે મોકલશે. ઓકે, ધેન નેક્સ્ટ વન એન્ડ લાસ્ટ વન, એપ્લિકેશન લેયર. Application layer direct interact with application program with the user, which is highest level. Okay, application layer is closest to users કારણ કે users direct contact માં application layer માં જવાના છે. It means application layer allows user to interact with other સોફ્ટવેર એપ્લિકેશન. યુઝર છે સોફ્ટવેર એપ્લિકેશન યુઝ કરે છે અને એ સોફ્ટવેર એપ્લિકેશન લેયરની સાથે કનેક્ટેડ છે. એપ્લિકેશન લેયર ઇન્ટરેક્ટ વિથ સોફ્ટવેર એપ્લિકેશન ટુ ઇમ્પ્લિમેન્ટ અ કમ્યુનિકેશન કમ્પોનન્ટ. એપ્લિકેશન લેયરમાં જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ છે કમ્યુનિકેશનને ઇમ્પ્લિમેન્ટ કરવામાં એમાં કમ્પોનન્ટ છે એ યુઝ કરવામાં છે. એમાં ઇન્ટરનેટ ઓન ઓફ કરવાનું હોય, પ્રોટોકોલ ઓન ઓફ કરવાના હોય કે જે પ્રોટોકોલ છે એ યુઝર અને સોફ્ટવેર એપ્લિકેશન વચ્ચેનું ઇન્ટરેક્ટ માટે યુઝફુલ થાય, કમ્યુનિકેશન માટે યુઝફુલ થાય. એક્ઝામ્પલ ઓફ એપ્લિકેશન લેયર ઇઝ એન એપ્લિકેશન સચ એઝ ફાઇલ ટ્રાન્સફર, ઈમેલ, રિમોટ લોગિન એક્સેટ્રા એક્સેટ્રા. Okay, that are the application layer programs. Okay, remote logins, that is તમને સર્વર છે એ વર્ચસ્વીનભાઈ તમને લેબમાં સર્વરનો પાસવર્ડ તમારો મિસ થઈ ગયો છે કે પાસવર્ડ ભૂલી ગયા છો કે પાસવર્ડ બ્લોક થઈ ગયો છે તો તમને સર્વર ત્યાં તમારા જ બાજુમાં પીસીમાં સર્વર ઓપન કરી રિમોટ લોગિન કરી, એટલે સર્વર તો સરની લેબમાં છે, કેબિનમાં છે, પણ લેબમાં જ એ સર્વરને તમારા બાજુના પીસીમાં કે તમારા પીસીમાં લોગિન કરી અને એમાં તમારો પાસવર્ડ ચેન્જ કરી આપે છે. ધેટ ઇઝ ધ એપ્લિકેશન લેયર, બેસ્ટ એક્ઝામ્પલ ઓફ એપ્લિકેશન લેયર. ઓકે, ફંક્શન્સ ઓફ એપ્લિકેશન લેયર. Application layer helps you to identify communication partner, determining resource availabilities and synchronizing communication. આ બધું જ કમ્યુનિકેશન માટે કયા સોફ્ટવેર યુઝ થશે, ઓકે, એના રિસોર્સ કયા છે, ઓકે, એ રિસોર્સિસ અવેલેબલ છે કે નહીં, એ તમારા હાર્ડવેર કોમ્પ્યુટર સાથે કમ્પેટિબલ છે કે નહીં, સિંક્રોનાઇઝેશન માટે બંનેના એપ્લિકેશન સોફ્ટવેર એપ્લિકેશન અને યુઝર વચ્ચે સિંક્રોનાઇઝેશન માટે વચ્ચે કોઈ બીજી એપ્લિકેશન યુઝ કરવી પડશે કે નહીં, આ બધું જ છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે એપ્લિકેશન લેયર યુઝફુલ છે. ઇટ અલાઉઝ યુઝર ટુ લોગ ઓન ટુ રિમોટ હોસ્ટ. ઓકે, રિમોટ હોસ્ટ એટલે મેં હમણાં તમને કીધું કે તમારા કમ્પ્યુટરની અંદર પણ સર્વરને અમે ઓપન કરી શકીએ છીએ. ધેટ એ એપ્લિકેશન લેયરને લીધે જ આપણે એ વસ્તુ પોસિબલ છે. ધીસ લેયર પ્રોવાઈડ વેરિયસ ઈમેલ સર્વિસીસ દરેકની એ ત્યાંથી જ આપણે ફોલો કરીએ છીએ અને યુઝ કરીએ છીએ. ધીસ એપ્લિકેશન ઓફર્સ ડિસ્ટ્રીબ્યુટેડ ડેટાબેઝ સોર્સ એન્ડ એક્સેસ ફોર ગ્લોબલ ઇન્ફોર્મેશન અબાઉટ વેરિયસ ઓબ્જેક્ટ્સ એન્ડ સર્વિસીસ. ઓકે, ડિસ્ટ્રીબ્યુટેડ ડેટાબેઝ સર્વિસીસ, અલગ અલગ ડેટાબેઝમાંથી ડેટા આવે અને એને સિંક્રોનાઇઝ કરવાનું કામ પણ એપ્લિકેશન લેયરમાં, અને એવા સોફ્ટવેર આપણે યુઝ કરીએ છીએ કે અલગ અલગ ડેટાબેઝમાંથી ડેટા આવે અને એને એક એ સોફ્ટવેર એપ્લિકેશનમાં યુઝ કરીએ તો એ વસ્તુ પણ એપ્લિકેશન લેયરના લીધે જ, અને એ કામ પણ એપ્લિકેશન લેયર જ સિંક્રોનાઇઝ કરવાનું જ કામ છે, તો એ એપ્લિકેશન લેયર છે એ યુઝ કરે છે. ધીસ સર્વિસ ઇઝ ઓલ્સો પ્રોવાઇડેડ બાય એપ્લિકેશન લેયર. Yes, functionality of TCPIP model, all the functionality. First one, network interface responsible for the transmission for the between two devices, same network, એક જ નેટવર્કમાં બે ડિવાઇસ વચ્ચે ડેટા ટ્રાન્સમિશન માટેની રિસ્પોન્સિબિલિટી નેટવર્ક ઇન્ટરફેસ લેયરની છે. ઇન્ટરનેટ લેયર to move packets from source to destination and to provide internetworking. ઓકે, બે નેટવર્ક વચ્ચેનું કનેક્શન
માટે પણ ઇન્ટરનેટ લેયરનો યુઝ થાય છે, અને પેકેટને સોર્સ સુધી પહોંચાડવા માટેનું કામ પણ ઇન્ટરનેટ અને એને સોર્સ ટુ ડેસ્ટિનેશનનું ટ્રાન્સમિશન પણ ઇન્ટરનેટ લેયર થ્રુ થાય છે. ટ્રાન્સપોર્ટ લેયર પ્રોવાઈડ રિલાયેબલ પ્રોસેસ ટુ પ્રોસેસ મેસેજ ડિલિવરી એન્ડ એરર ડિલિવરી. ઓકે, ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયો છે ડેટા, એનો મેસેજ, અને એરર ફ્રી ડેટા પહોંચ્યો છે એનો મેસેજ પણ ટ્રાન્સપોર્ટ લેયર થ્રુ મળે છે. એપ્લિકેશન લેયર અલાઉ એક્સેસ ધ નેટવર્ક રિસોર્સિસ. કોઈ પણ નેટવર્કના રિસોર્સિસ છે એ ડાયરેક્ટ કનેક્ટ જે છે એ એપ્લિકેશન લેયર થ્રુ થાય છે. યુઝર અને એપ્લિકેશન વચ્ચેનું કમ્યુનિકેશન જે છે એ પ્રોવાઈડ, સિંક્રોનાઇઝેશન છે એ એપ્લિકેશન લેયર પ્રોવાઈડ કરે છે. ઓકે, યસ, નેક્સ્ટ વન, advantages of TCP/IP model. It helps to establish setup combination between different types of computer. અલગ અલગ ટાઈપનો ઓપરેટિંગ સિસ્ટમ છે, અલગ અલગ ટાઈપના હાર્ડવેર્સ છે, એ બધાની કનેક્શન માટે TCP/IP યુઝ થઈ શકે છે. ઇટ ઓપરેટ્સ ઇન્ડિપેન્ડન્ટલી ઓફ ધ ઓપરેટિંગ સિસ્ટમ. કોઈ પણ ઓપરેટિંગ સિસ્ટમ ઉપર એ વર્ક થઈ શકે છે. એના માટે બધામાં સેમ ઓપરેટિંગ સિસ્ટમ, બધા જ કમ્પ્યુટરમાં, બધા જ નોડમાં એક જ ઓપરેટિંગ સિસ્ટમ હોવું જરૂરી નથી. ઇટ સપોર્ટ્સ મેની રાઉટિંગ પ્રોટોકોલ. ઘણા બધા પ્રોટોકોલ્સ જે છે એ સપોર્ટ કરે છે. ધેટ્સ વાય TCP/IP મોડેલમાં હાયરેચિકલ પ્રોટોકોલ પણ બને છે. ધેટ્સ વાય TCP/IP મોડેલને હાયરેચિકલ પ્રોટોકોલ મોડેલ પણ કહેવાય છે. ઇટ ઇનેબલ્સ ધ ઇન્ટરનેટવર્કિંગ બિટવીન ધ ઓર્ગેનાઇઝેશન. બે અલગ અલગ નેટવર્ક વચ્ચે, બે અલગ અલગ ઓર્ગેનાઇઝેશન વચ્ચેનું ઇન્ટરનેટવર્ક જે છે એ ઇન્ટરનેટ જે છે, ઇન્ટ્રાનેટ જે છે એ પણ પ્રોવાઈડ છે TCP/IP મોડેલથી થઈ શકે છે. TCP/IP મોડેલ હેઝ હાઈલી સ્કેલેબલ ક્લાયન્ટ સર્વર આર્કિટેક્ચર. જ્યારે ક્લાયન્ટ સર્વર આર્કિટેક્ચરલ મોડેલ એસ્ટાબ્લિશ કરવાનું હોય ત્યારે TCP/IP મોડેલ છે એ એના થ્રુ જ આખું આર્કિટેક્ચરલ છે એસ્ટાબ્લિશ થાય છે. ઇટ કેન બી ઓપરેટેડ ઇન્ડિપેન્ડન્ટલી. તમે ક્યાંયથી પણ એને ઓપરેટ કરી શકો છો. સપોર્ટ્સ નંબર ઓફ રાઉટિંગ પ્રોટોકોલ. સેમ વસ્તુ રિપીટ થઈ છે. ઇટ કેન બી યુઝડ કનેક્શન બિટવીન ટુ કમ્પ્યુટર્સ. બે કમ્પ્યુટર વચ્ચે કનેક્શન એસ્ટાબ્લિશ કરવામાં પણ એ યુઝફુલ છે. Then disadvantages. TCP/IP is complicated model to set up and manage. ફર્સ્ટ ટાઈમ એને સેટઅપ કરવાનો અને મેનેજ એને એ કોમ્પ્લિકેટેડ છે, એટલે એને મેનેજ કરવા માટે પણ એક સ્પેશિયલ નેટવર્ક એન્જિનિયર છે એ રાખવા પડે. ધ શેલો ઓવરહેડ ઓફ TCP/IP is higher than IPX. ઇન્ટરનેટ વર્ક પેકેટ એક્સચેન્જ. ઓકે, પેકેટ એક્સચેન્જ કરવા માટે TCP/IP ઇઝ હાઈલી પ્રોફાઇલેબલ છે, અને એનાથી પ્રોફાઇલેબલ છે, બટ એને જ્યારે તમારે મેનેજ કરવાનું છે અને જ્યારે ડેટા પેકેટ એક્સચેન્જ કરવાનું છે ત્યારે એના કરતાં પણ વધારે IPX મેથડ જે છે એ વધારે યુઝફુલ છે. ત્યારે TCP/IP જે છે હાયર ડેટા હશે ત્યારે યુઝ નહીં થઈ શકે. ઇન ધીસ મોડેલ ટ્રાન્સપોર્ટ લેયર ડઝ નોટ ગેરંટી ડિલિવરી ઓફ પેકેટ. પેકેટ તમે ટ્રાન્સમિટ કરી દો પણ ડિલિવર થશે કે નહીં એની ગેરંટી છે ટ્રાન્સપોર્ટ લેયર છે એ આપશે નહીં. રિપ્લેસિંગ પ્રોટોકોલ ઇન TCP/IP ઇઝ નોટ ઇઝી. એક પ્રોટોકોલ તમે સેટ કર્યા છે, બધા પ્રોટોકોલ ફર્સ્ટ ટાઈમ જ્યારે સેટઅપ કરીએ ત્યારે બધા પ્રોટોકોલ સેટ ન કર્યા હોય, એઝ પર ધ રિક્વાયરમેન્ટ પ્રોટોકોલ છે નવા એમાં એડ કરતા જવાના હોય, પણ જ્યારે તમારે એમાં ચેન્જીસ કરવાના થાય તો એ પ્રોટોકોલ રિપ્લેસ કરવાનો હોય, એકની જગ્યાએ બીજો રિપ્લેસ કરવાનો હોય તો એ પોસિબલ નથી. ઇટ હેઝ નો ક્લિયર સેપરેશન ફ્રોમ ઇટ્સ સર્વિસ ઇન્ટરફેસ એન્ડ પ્રોટોકોલ. કોઈ અલગ અલગ સર્વિસ માટે, ઇન્ટરફેસ માટે અને પ્રોટોકોલ માટે કોઈ ક્લિયર સેપરેશન નથી કે આને પ્રોટોકોલ કહેવાય, આને સર્વિસ કહેવાય, બધું અલગ અલગ જ છે. Then diagrammatical difference between OSI and TCP/IP. Okay, last slide is enough for whole explanation of TCP/IP. Now the difference between two model. OSI model, these are the 7 layer of the OSI model. First 2 layer of OSI combined with internet network interface. Okay, network layer to network layer એટલે internet layer. Okay, and transport layer to transport layer. Session, a presentation and application layer combined with application layer. Okay, so that are all the diagrammatical difference between OSI and TCP/IP. Okay, now let's take the
Difference between these two model, it is first one is OSI model. First difference is OSI is developed by ISO International Standard Organization and TCPIP is developed by ARPANET Advanced Research Project Agency Network. Okay, and OSI model provide a clear distinction between interface services and protocol, જ્યારે TCPIP છે ક્લિયર ડિફરન્સ જે છે એ સર્વિસ ઇન્ટરફેસ એન્ડ પ્રોટોકોલ, જે આપણે હમણાં જ ડિસએડવાન્ટેજીસમાં જોયું કે એ TCPIP મોડેલ જે છે એ આ ત્રણેયનું ડિફરન્સ જે છે ડિસ્ટિંગ્યુશ છે એ કરી શકતું નથી. OSI રેફરન્સ ટુ full form of OSI is Open System Interconnection. TCP is Transmission Control Protocol or Internet Protocol. OSI uses the network layer to define routing standards and protocol, જ્યારે TCPIP છે એ ઓનલી ઇન્ટરનેટ લેયરમાં જ પ્રોટોકોલનો યુઝ કરે છે, જ્યારે અહીંયા નેટવર્ક લેયરમાં પણ પ્રોટોકોલનો યુઝ કરે છે અને એ ઇન્ટરનેટ ટ્રાન્સપોર્ટ લેયરમાં પણ પ્રોટોકોલનો યુઝ કરે છે. The next one, OSI model use two separate layer, physical and data link layer to define the functionality and at the bottom layer, જ્યારે TCPIP નું એક જ લેયર છે જે બંનેની ફંક્શનાલિટી છે એનો યુઝ કરે છે. OSI layer have 7 layer, TCP have 4 layer. Session and presentation layer are a part of OSI model, whereas session and presentation layer are not a part of TCPIP model. It defines after the advent of the internet પછી યુઝ થાય છે, જ્યારે આ ઇન્ટરનેટ કનેક્ટ કરો એ પહેલાં જ TCPIP મોડેલ છે એ યુઝ થાય છે. Minimum size of OSI header is 5 byte, where minimum header is 20 byte. Okay, so this one is the whole about our TCPIP model. So thank you very much. In next lecture I am going to explain you the next point.